Hello friends, once again I welcome you to English Home by Chetan Chovatiya YouTube channel. ઓલરેડી મોડલ વર્બ્સ એટલે કે મોડલ ઓક્ઝિલરીઝની અંદર આપણે 3 વિડીયો કમ્પ્લીટ કર્યા છે. 3 મોડલ વર્બ. સૌપ્રથમ આપણે જોયું મે, સંભાવના દર્શાવવા માટે, પરમિશન માગવા માટે, બરાબર, પરમિશન આપવા માટે. ત્યારબાદ મેનું ભૂતકાળ જોયું માઇટ. ત્યારબાદ આપણે જોયું કેન, એબિલિટી, ક્ષમતા, સમર્થતા દર્શાવવા માટે. કોઈ વ્યક્તિ કંઈક કાર્ય કરી શકે છે તેવું દર્શાવવા માટે આપણે જોયું કેન. અને ત્યારબાદ અત્યારે આ નંબર 4 મોડલ વર્બ કુડ મીન્સ કેનનું ભૂતકાળ કુડ. જે ક્રિયા વર્તમાનમાં આપણે કંઈક કરી શકીએ છીએ તેવું દર્શાવવું હોય તો કેન વપરાય. સેમ ટુ સેમ રીતે ભૂતકાળમાં આપણે કોઈ કાર્ય કરવા માટે સમર્થ હતા, ભૂતકાળમાં આપણે કોઈ કામ કરવા માટે શક્તિમાન હતા તેવું જો દર્શાવવું હોય તો તેના માટે વપરાય છે કેનનું ભૂતકાળ કુડ. વાક્ય રચના તો બધા મોડલ વર્બની સેમ જ રહેશે. સૌ પ્રથમ કરતા પછી કેનનું ભૂતકાળ કુડ, કારણ કે કુડનો આપણે અત્યારે યુઝ શીખી રહ્યા છીએ. કરતા પ્લસ કુડ પ્લસ V1 ક્રિયાપદનું મૂળરૂપ. જો વાક્ય પ્રશ્નાર્થ હોય તો સિમ્પલ કુડ આગળ આવી જાય, કરતા પાછળ જતો રહે પ્લસ V1. ચાલો જોઈએ આગળ. ભૂતકાળમાં કોઈ કાર્ય કરવા ક્ષમતા ધરાવતા હતા, અત્યારે નહીં, બરાબર, પરંતુ ભૂતકાળમાં જો આપણે કોઈ કાર્ય કરવાની ક્ષમતા ધરાવતા હતા તેવું કહેવું હોય તો તેના માટે વપરાય કુડ. જો વર્તમાનમાં કોઈ કાર્ય કરવાની ક્ષમતા ધરાવતા હોય તો કેન વપરાય. આ ઉપરાંત નમ્ર વિનંતી દર્શાવવા માટે પણ કુડનો ઉપયોગ થાય છે. બહુ હમ્બલ રિક્વેસ્ટ, જેને આપણે કહીએ પોલાઇટ રિક્વેસ્ટ દર્શાવી હોય, નમ્ર વિનંતી દર્શાવી હોય તો તેના માટે પણ કુડનો ઉપયોગ થાય છે. ત્યારે પ્રશ્ન વાક્ય બનતું હોય છે. જોઈએ સેન્ટેન્સ નંબર 1. જ્યારે તમે બાળક હતા, તો અહીંયા તમે ચેક કરો, હતા ભૂતકાળ આવી ગયું, બરાબર. જો આગળ ભૂતકાળ આપણને આપ્યું છે તો પાછળ જો કેનનો ઉપયોગ કરવાનો થતો હોય તો કેનનું ભૂતકાળ કુડ મૂકવું પડે, કારણ કે આગળ ભૂતકાળનું વાક્ય આપેલું છે. જ્યારે તમે બાળક હતા ત્યારે તમે ઝડપથી દોડી શકતા હતા. ભૂતકાળમાં જુઓ, જ્યારે તમે બાળક હતા ત્યારે તમે ઝડપથી દોડી શકતા હતા. ભૂતકાળમાં કોઈ કાર્ય કરવા ક્ષમતા તમે ધરાવતા હતા. ઓકે, તો સૌપ્રથમ પહેલું વાક્ય લઈએ આપણે. વેન એટલે જ્યારે, ત્યારે આપણે ટેન્સમાં શીખી ગયા છીએ. વેન જ્યારે તમે બાળક હતા. વેન કરતા છે યુની સાથે ભૂતકાળમાં વપરાય વર. વેન યુ વર અ ચાઇલ્ડ. વેન યુ વર અ ચાઇલ્ડ, જ્યારે તમે બાળક હતા. કરતા પ્લસ વોઝ વર પ્લસ જે કર્મ આપ્યું હોય કે જે આપ્યું હોય તે. ઓકે, કોમા તમે ઝડપથી દોડી શકતા હતા. કરતા પ્લસ કુડ પ્લસ V1, તમે ઝડપથી દોડી શકતા હતા. ભૂતકાળમાં તમે દોડવા માટે સક્ષમ હતા તેવું દર્શાવવા માટે કુડ વપરાય. કરતા તમે એટલે યુ, કેનનું ભૂતકાળ અહીંયા થઈ જશે કુડ. કરતા પ્લસ કુડ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. તો ક્રિયા છે દોડવાની, દોડવું એટલે રન. યુ કુડ રન ફાસ્ટ. યુ કુડ રન ફાસ્ટ. વેન યુ વર અ ચાઇલ્ડ, જ્યારે તમે બાળક હતા ત્યારે તમે ઝડપથી દોડી શકતા હતા. યુ કુડ રન ફાસ્ટ. બીજું આપણે કહી શકીએ કે જ્યારે તમે નાના હતા, બાળક હતા, ત્યારે તમે ઝાડ ઉપર ઝડપથી ચડી શકતા હતા. વેન યુ વર અ ચાઇલ્ડ, વેન યુ વર અ ચાઇલ્ડ યુ કેન ક્લાઇમ્બ અપ ધ ટ્રી. યુ કુડ, સોરી, કેનનું ભૂતકાળ કુડ. યુ કુડ ક્લાઇમ્બ અપ ધ ટ્રી, ત્યારે તમે ઝાડ ઉપર ચડી શકતા હતા. ઓકે, નેક્સ્ટ. જ્યારે અનુજ યુવાન હતો, ભૂતકાળ, અનુજ યુવાન હતો ત્યારે તે સમુદ્રમાં તરી શકતો હતો. અત્યારે નથી તરી શકતો, બરાબર, એજને કારણે, પણ જ્યારે યુવાન હતો ત્યારે તે સમુદ્રમાં વ્યવસ્થિત તરી શકતો હતો ભૂતકાળમાં. સૌ પ્રથમ વેન એટલે જ્યારે, ત્યારે. કરતા છે અનુજ. વેન અનુજ વોઝ યંગ. વેન અનુજ વોઝ યંગ, જ્યારે અનુજ યુવાન હતો ત્યારે શું થયું? તે સમુદ્રમાં તરી શકતો હતો. કરતા હી, કરતા પ્લસ કુડ, ક્રિયા છે તરવાની એટલે સ્વિમ. હી કુડ સ્વિમ, ક્યાં? સમુદ્રમાં. ઇન ધ સી, હી કુડ સ્વિમ ઇન ધ સી. કરતા પ્લસ કુડ પ્લસ V1, કરતા પ્લસ કુડ પ્લસ V1, કરતા પ્લસ કુડ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. ચાલો નેક્સ્ટ જોઈએ. સચિન સારું ક્રિકેટ રમી શકતો. જો રમી શકતો, રમી શકે છે એમ હોય તો વર્તમાન કાળ, બરાબર, પણ આ તો રમી શકતો મીન્સ ભૂતકાળમાં એ રમી શકતો હતો. તો સૌ પ્રથમ કરતા સચિન, કરતા પ્લસ કુડ, પછી ક્રિયાપદનું મૂળરૂપ રમવું એટલે પ્લે. ઓકે, સચિન કુડ પ્લે ક્રિકેટ વેલ. સચિન કુડ પ્લે ક્રિકેટ
વેલ એટલે સચિન સારું ક્રિકેટ રમી શકતો હતો. ઓકે, નેક્સ્ટ વન. અમે ગઈ રાત્રે સૂઈ શક્યા નહીં કોઈ ડિસ્ટર્બન્સને કારણે. બરાબર, તો જો ગઈ રાત્રે સૂઈ શક્યા નહીં, તો ગઈ રાત્રે તમે સમર્થ ન હતા સૂવા માટે. સૌ પ્રથમ કરતા અમે, વી કેનનું ભૂતકાળ, કુડ નકાર છે એટલે નોટ, વી કુડ નોટ સ્લીપ. કરતા પ્લસ કુડ પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ. નકાર હોય તો કુડની બાજુમાં નોટ, પ્રશ્નાર્થ હોય તો કુડને આગળ લઈ લેવાનું. અમે ગઈ રાત્રે સૂઈ શક્યા નહીં, વી કુડ નોટ સ્લીપ લાસ્ટ નાઇટ. ગઈ રાત્રે મીન્સ લાસ્ટ નાઇટ. સિમ્પલ. કરતા પ્લસ કુડ નકાર છે તો નોટ મૂકવાનું પ્લસ V1. નેક્સ્ટ વન. રાજન ગઈકાલે આ કામ પૂરું કરી શક્યો નહીં, તો ગઈકાલે એનાથી આ કામ પૂરું ન થયું. ઓકે, તો કરતા રાજન કેનનું ભૂતકાળ, કુડ નકાર છે એટલે નોટ, પૂરું કરી શક્યો નહીં. ક્રિયા છે પૂરું કરવું, ફિનિશ. રાજન કુડ નોટ ફિનિશ ધીસ વર્ક એટલે આ કામ. ક્યારે? ગઈકાલે. તો આપણે ખ્યાલ છે યસ્ટરડે એ ભૂતકાળ દર્શાવે, લાસ્ટ કોઈ પણ ભૂતકાળ દર્શાવે એટલે કેનનું કુડ થઈ ગયું. તે અમારી સાથે જોડાઈ શક્યો નહીં. બરાબર, કોઈ પણ કારણ હોય પણ જોડાઈ ન શક્યો તો કરતા હી કેનનું ભૂતકાળ, કુડ નકાર છે એટલે નોટ, હી કુડ નોટ જોડાવવું એટલે જોઈન, હી કુડ નોટ જોઈન વિથ અસ, તે અમારી સાથે જોડાઈ શક્યો નહીં. મહેરબાની કરીને મને તમારો ફોન એક કોલ કરવા માટે આપશો. વાત કરીએ પોલાઇટ રિક્વેસ્ટ, નમ્ર વિનંતી જ્યારે કરવી હોય ત્યારે નમ્ર વિનંતી કરવા માટે ખાસ કુડનો પણ ઉપયોગ કરવામાં આવે છે. આપણે કહેતા હોય ને, માનો કે ઇમરજન્સી આપણી પાસે હોય, એવી કોઈ ઇમરજન્સી આવી હોય અને આપણા ફોનમાં મોબાઈલની અંદર માનો કે બેલેન્સ ન હોય, તો આપણે શું કહીએ? સામેનો કોઈ વ્યક્તિ જે આપણે ઓળખતા હોય કે ન ઓળખતા હોય, આપણે તો એને વિનંતી જ કરવી છે, તો આપણે ત્યારે એને શું કહેતા હોય છે? પ્લીઝ તમે મને એક કોલ કરવા માટે ખાલી તમારો એક ફોન આપશો. બરાબર, મહેરબાની કરીને મને તમારો ફોન એક કોલ કરવા માટે આપશો. કુડ યુ પ્લીઝ ગીવ મી યોર મોબાઈલ ફોર અ કોલ? કુડ યુ પ્લીઝ ગીવ મી યોર મોબાઈલ ફોર અ કોલ? તમારો ફોન મને એક કોલ કરવા માટે આપશો. તો પ્રશ્ન છે એટલે સિમ્પલ કુડને આગળ મૂકવું પડશે. કરતા છે મને મહેરબાની કરીને મને તમારો ફોન, કુડ યુ પ્લીઝ ગીવ મી યોર ફોન ફોર અ કોલ. ઓકે, કુડ યુ પ્લીઝ ગીવ મી યોર ફોન ફોર અ કોલ? મહેરબાની કરીને મને તમારો ફોન એક કોલ કરવા માટે આપશો. ચાલો નેક્સ્ટ. મહેરબાની કરીને મને તમારી પેન એક સહી કરવા માટે આપશો. બેંકમાં ખાસ કરીને ગયા હોય અને પેન ભૂલી ગયા હોય, સિગ્નેચર કરવાની હોય ચેકમાં, તો આપણે રિક્વેસ્ટ કરવી પડે. બરાબર, પોલાઇટ રિક્વેસ્ટ. મહેરબાની કરીને પ્લીઝ તમારી પેન મને એક સહી કરવા માટે આપશો. કુડ યુ પ્લીઝ ગીવ મી યોર પેન ફોર અ સાઇન? ચાલો જોઈએ. કુડ યુ પ્લીઝ ગીવ મી યોર પેન ફોર અ સાઇન મીન્સ સિગ્નેચર, ક્વેશ્ચન માર્ક. બરાબર, સૌ પ્રથમ કુડ, પછી કરતા યુ, પછી ક્રિયાપદનું મૂળરૂપ ક્રિયા છે આપવાની, આપશો. બરાબર, એટલે ગીવ. કુડ યુ પ્લીઝ ગીવ મી યોર પેન ફોર અ સાઇન? એન્ડ લાસ્ટ વન, મહેરબાની કરીને તમે મને મદદ કરશો. ઓકે, અહીંયા ફરી પાછી પોલાઇટ રિક્વેસ્ટ છે. મહેરબાની કરીને તમે મને મદદ કરશો. કુડ યુ હેલ્પ મી પ્લીઝ? એમ પણ લખી શકો તમે. કુડ યુ ક્રિયા છે મદદ કરવાની, કુડ યુ હેલ્પ મી પ્લીઝ? ઓકે, કુડ યુ હેલ્પ મી પ્લીઝ? મહેરબાની કરીને તમે મને મદદ કરશો. એટલે આપણે જોયું કેનનું ભૂતકાળ કુડ, કોઈ ક્રિયા આપણે ભૂતકાળમાં કોઈ ક્રિયા કરવા સમર્થ હતા, સક્ષમ હતા તેવું દર્શાવવા માટે વપરાય કુડ. આ ઉપરાંત પોલાઇટ રિક્વેસ્ટ, નમ્ર વિનંતી દર્શાવી હોય તો પ્રશ્નાર્થ વાક્યમાં પણ કુડનો ઉપયોગ થાય છે. ઓકે, એબલ ટુના વાક્ય પણ જરા જોઈ લઈએ કેવી રીતે એબલ ટુ કુડની જગ્યાએ વપરાય છે. યુ કેન ટેક અ સ્ક્રીનશોટ.
આગળ જોઈએ યુઝ ઓફ એબલ ટુ. ઓકે, કુડની જગ્યા પર ટુ બી એબલ ટુ કેવી રીતે વપરાય તો આપણને ખ્યાલ છે તે રીતે વાક્ય રચના એની સિમ્પલ હોય છે. સૌ પ્રથમ કરતા પ્લસ ટુ બીનું અહીંયા ભૂતકાળનું રૂપ વોઝ વર, કેનની અંદર વર્તમાન કાળના રૂપ હતા એમ ઇઝ આર, અહીંયા ટુ બીના ભૂતકાળના રૂપ વોઝ વર પ્લસ એબલ ટુ અને પ્લસ V1. બસ સિમ્પલ. આઈ કુડ ડ્રાઈવ અ કાર. હવે માનો કે આ જ વાક્યને પહેલાં આપણે પ્રશ્નાર્થ કરવું છે. આઈ કુડ ડ્રાઈવ અ કાર, તો આને મારે પ્રશ્નાર્થ કરવું હોય તો કુડ ક્યાં આવી જશે? આગળ COULD. કુડ આઈ ડ્રાઈવ અ કાર, આવી રીતે બને આ પ્રશ્નાર્થ. બરાબર, કુડ આગળ આવી જાય. કુડ આઈ ડ્રાઈવ અ કાર. હવે આ જ વાક્યને નકાર બનાવવું હોય તો કુડની બાજુમાં નોટ મુકાઈ જાય તો વાક્ય આવું બનશે આઈ કુડ નોટ ડ્રાઈવ અ કાર. આઈ કુડ નોટ ડ્રાઈવ અ કાર એટલે હું ગાડી ચલાવી શકતો ન હતો. કુડ નોટ નકાર થઈ જાય. ચાલો, અહીંયા આપણે શીખતા હતા કુડની જગ્યા પર ટુ બી એબલ ટુ વાપરો. તો સૌ પ્રથમ કરતા પ્લસ ટુ બીના રૂપ. અહીંયા આપને ખ્યાલ છે કેનનું ભૂતકાળ કુડ થયું તો ટુ બીના ભૂતકાળના રૂપ વાપરીશું. આઈની સાથે મુકાય વોઝ. આઈ વોઝ કુડ છે ત્યાં આપણે મૂકવાનું છે એબલ ટુ. મીન્સ કુડની જગ્યા પર ટુ બી એબલ ટુ એક વચન છે એટલે વોઝ એબલ ટુ. આઈ વોઝ એબલ ટુ ડ્રાઈવ અ કાર. ડ્રાઈવ અ કાર. આઈ વોઝ એબલ ટુ ડ્રાઈવ અ કાર. બંનેનો મિનિંગ એક જ થાય, હું કાર ચલાવી શકતો હતો. નેક્સ્ટ વન. આ જ વાક્યને માનો કે આપણે પ્રશ્નાર્થમાં રૂપાંતર કરવું છે તો વોઝ હેલ્પિંગ વર્બ આગળ આવી જાય. વોઝ આઈ કરતાં પાછળ જતો રહેશે. વોઝ આઈ ક્રોસ થઈ જાય બંને. બેઠું વાક્ય વોઝ આઈ એબલ ટુ ડ્રાઈવ અ કાર. વોઝ આઈ એબલ ટુ ડ્રાઈવ અ કાર. આ જ વાક્યને માનો કે નકાર કરવું છે તો વોઝ વર્બની બાજુમાં નોટ મુકાઈ જાય. આઈ વોઝ નોટ એબલ ટુ ડ્રાઈવ અ કાર. આઈ વોઝ નોટ એબલ ટુ ડ્રાઈવ અ કાર. હું કાર ચલાવવા માટે સક્ષમ ન હતો ભૂતકાળમાં. ટૂંકમાં કુડ છે ત્યાં વોઝ વર્બ ટુ બીનું રૂપ આવી જાય ને પછી એબલ ટુ મુકાય. નેક્સ્ટ વન. વી કુડ સ્વિમ ઇન ધ સી. બરાબર, તો કુડની જગ્યા પર એબલ ટુ વાપરીએ. વીની સાથે બહુવચનમાં આવશે વર. વી વર કુડ છે તો આપણે કરવાનું છે એબલ ટુ. તો ટુ બી એબલ ટુ. વી વર એબલ ટુ સ્વિમ ઇન ધ સી. બંનેનો મિનિંગ સેમ જ રહે. કુડ વાપરો અથવા ટુ બી એબલ ટુ વાપરો. હવે આ વાક્યને પ્રશ્નાર્થ કરવું છે તો વર આગળ આવી જાય. વર અને વી પાછળ જતું રહે. વર વી એબલ ટુ સ્વિમ ઇન ધ સી. શું અમે દરિયામાં તરવા માટે સક્ષમ હતા? નકાર બનાવવું છે તો વી વર નોટ. ટુ બીના રૂપની બાજુમાં નોટ મુકાઈ જાય. વી વર નોટ એબલ ટુ સ્વિમ ઇન ધ સી. ઇન ધ સી. ફૂલ સ્ટોપ. લાસ્ટ વન. સી કુડ નીટ સોક્સ. તે મોજા ગૂંથી શકતી હતી. નીટ તો વાક્યમાં કુડની જગ્યા પર ટુ બી એબલ ટુ. સી એક વચન છે એટલે વોઝ મુકાશે ટુ બીનું રૂપ. કુડ છે આપણે વાપરવું છે ટુ બી એબલ ટુ એટલે કુડની જગ્યા પર વાપર્યું ટુ બી એબલ ટુ. વોઝ એબલ ટુ. સી વોઝ એબલ ટુ નીટ ક્રિયાપદનું મૂળ રૂપ નીટ સોક્સ. ઓકે, પ્રશ્નાર્થ કરવું હોય તો વોઝ આગળ આવી જાય. વોઝ સી પાછળ જતું રહેશે કરતાં ક્રોસ થઈ જશે બંને. ઓકે, વોઝ સી એબલ ટુ નીટ સોક્સ ક્વેશ્ચન માર્ક. ઓકે, પ્રશ્નાર્થ કરવો નેગેટિવ નકાર કરવું હોય તો સી વોઝની બાજુમાં નોટ. સી વોઝ નોટ એબલ ટુ નીટ સોક્સ. ફૂલ સ્ટોપ. ચાલો, આ જોયું આપણે કેનનું ભૂતકાળ કુડ. ભૂતકાળમાં આપણે કોઈ કાર્ય કરવા માટે સમર્થ હતા અથવા તો કોઈ એવી રિક્વેસ્ટ દર્શાવી હોય, બરાબર, પોલાઇટ રિક્વેસ્ટ, તો તેના માટે ખાસ વપરાય છે કુડ. ઓકે, આશા રાખો તમને સમજાતું જ હશે. બરાબર, સમજ પડતી હશે.
જો ખરેખર તમને સમજાતું હોય, વિડીયો ગમતો હોય તો જરૂરથી લાઇક કરજો. તમને એમ થાય કે બીજાને પણ ખરેખર વેરી યુઝફુલ થાય એમ છે તો તેને જરૂરથી વિડીયો શેર કરજો. અને હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરજો કે જેથી નેક્સ્ટ મોડલ વર્બ જ્યારે મૂકીએ અપલોડ કરીએ ત્યારે ઝડપથી તમને નોટિફિકેશન પ્રાપ્ત થાય. ઓકે, નાવ યુ કેન ટેક અ સ્ક્રીનશોટ.